हेलो दोस्तों, हमारी गुजराती कॉम्प्यूटर यूट्यूब चैनल में आपनु स्वागत है। आजना विडियोनी अंदर दोस्तों आपणे कॉम्प्यूटरनी अंदर ब्राउजर में कोईपण ब्राउजर होय, आपणे आजे गूगल क्रोम छे एनी अंदर व्हाट्सएप वेब बराबर एनी अंदर आपणे घणी वखत व्हाट्सएप वेब छे ई आपणे कॉम्प्यूटरनी अंदर लिंक करता होईए छीए अने घणी वखत आपणे एनी अंदर वर्क पण करवानुं थतुं होय। જ્યારે આપણે ઘણું બધું વર્ક કરવા થતું હોય બીજા સાથે આપણે સેટિંગ કરતા હોઈએ છીએ, જે સેટિંગ કરતા હોય એ બીજા જોઈ જાય। હવે બીજા ન જોઈએ કે આપણે શું શું સેટિંગ કરેલું છે બરાબર, અથવા તો સેટ કરેલું છે, તો એ સેટિંગ કરતા હોય ત્યારે આપણે કોઈ પણ ટેક્સ અથવા તો કોઈ પણ આપણે લિંક મોકલેલી હોય એ જોઈ ન શકે। તો એની માટે આપણે બ્રાઉઝરની અંદર એક વોટ્સએપ વેબ प्राइवेसी नामनी एडवॉन आवे बराबर, ये आपणे आनी अंदर क्रोमनी अंदर एड करी देवानी। तो कई रीतना एड कराय, सौ प्रथम आपणे टाइप करवानुं व्हाट्सएप वेब प्राइवेसी बराबर, पछी एंटर आपवानुं। એટલે दोस्तों तमने पहली ज लिंक जोवा मळशे google.chrome.google.com अहींया तमने जोवा मळशे प्राइवेसी एक्सटेन्शन फॉर व्हाट्सएप वेब बराबर, एनी पर तमारे क्लिक करी देवानुं એટલે आपड़ा मेसेज होय ई दोस्तों हाइड करी सकीए। હવે दोस्तों पेज ओपन छे एमां तमने जोवा मळशे प्राइवेसी एक्सटेन्शन फॉर व्हाट्सएप वेब बराबर, एनी सामे तमने जोवा मळशे एड टू क्रोम। तो आपणे अहींया क्रोम छे एनी अंदर एड करी शकशुं। अहींया आपणे आपी देवानुं एड टू क्रोम बराबर, एड एक्सटेन्शन। हवे तमने जोवा मळशे रिमूव फ्रॉम क्रोम એટલે અહીં એડ થઈ ગયું બરાબર। આ પેજને આપણે ક્લોઝ કરી દેવાનું અને અહીંયા તમને WhatsApp મારું વેબ ઓપન છે બરાબર। હવે હું એને રીલોડ કરી બરાબર। હવે दोस्तों તમે અહીં જોઈ શકો છો કે મેસેજ છે એ બધા શું થઈ ગયા, હાઇડ થઈ ગયા। જો અહીં મેં જેટલા મેસેજ કરેલા હોય એ બધા તમને શું દેખાય છે, હાઇડ થઈ ગયેલા। તો મેસેજ છે આપણે બ્લર જેવા થઈ ગયા બરાબર। હજી આપણે આની અંદર થોડુંક સિક્યોર કરવું હોય WhatsApp વેબ બરાબર, તો કઈ રીતના કરી શકાય, તો સૌપ્રથમ આપણે અહીંયા તો આપણે અહીં જઈશું એડ એક્સટેન્શન બરાબર। અહીં તમને જોવા મળશે પ્રાઇવેસી એક્સટેન્શન ફોર વેબ WhatsApp વેબ બરાબર, એની ઉપર ક્લિક કરશું એટલે અહીં તમારે શું શું હાઇડ રાખવું છે, જો અહીં સેટિંગમાં આવશે ટોગલ, આ બધા ઓલ મેસેજ ઇનસાઇડ હાઇડ છે, લાસ્ટ મેસેજ પ્રિવ્યુ, મીડિયા પ્રિવ્યુ, મીડિયા ગેલેરી, ટેક્સ્ટ ઇનપુટ, પ્રોફાઇલ પિક્ચર, એ કરવું હોય તો પણ થઈ જશે બરાબર। જો હવે કાંઈ દેખાય છે નહીં તમને, પછી ગ્રુપ યુઝર નેમ એની ઉપર ક્લિક કરશો તો પણ કાંઈ નહીં જોવા મળે, એ આપણે રાખવું પડે કારણ કે નામ તો આપણે જોવા જ હોય ડેલી। ડીલે તમારે એ રાખવું તો પણ રાખી શકો। પછી આવશે અનબ્લર ઓલ એપ, એપ હોય એ તમારે અનબ્લર કરવી તો પણ થઈ જાય બરાબર। આ રીતના આપણે રાખી શકીએ, આપણે ખાલી નામ રાખવા, આપણે ઘણું બધું અહીંથી વોટ્સઅપ વેબ છે એ પ્રાઇવેસી કરી શકો। તો આપણે આ રીતના આપણે વોટ્સઅપની અંદર કોઈ પણ ઓફિસમાં વર્ક કરતા હોય ત્યારે આપણે આ આપણી બ્રાઉઝરની અંદર વેબ વોટ્સઅપ છે એની અંદર પ્રાઇવેસી કરીને આપણે આ રીતના મેસેજીસ સેટિંગ છે એ આ રીતના હાઇડ કરી શકીએ, જેથી કરી આપણે બીજું કોઈ ટાઈપ કરેલું હોય એ જોઈ ન શકે બરાબર। અહીંયા હું ક્લિક કરીશ તો પણ તમને મેસેજ કે કોઈ પણ જોવા મળશે નહીં બરાબર, એની ઉપર માઉસ લઈ જાય તો જોવા મળશે, બાકી જોવા મળશે નહીં બરાબર। અહીંયા તમને પણ જોવા મળશે બરાબર, જેની ઉપર હું માઉસનો કર્સર લઈ જાય ત્યાં જોવા મળશે બરાબર। આ રીતના સેટિંગ કરેલું હોય, ડેલી આપણે વર્ક કરતા હોય વોટ્સઅપની અંદર બરાબર, તો આ રીતના આપણે હાઇડ કરી શકીએ, કોઈને પણ જોવા મળે નહીં બરાબર। જ્યારે આપણે એના માઉસનો કર્સર લઈ જઈએ ત્યારે જ તમને જોવા મળશે, બાકી તમને જોવા મળશે નહીં। તો આ રીતના વોટ્સઅપની અંદર આપણે બ્રાઉઝર છે ઓપન કરતા હોય લિંક કરીને બરાબર, તો આપણે એટલી પ્રાઇવેસી છે એ
ગૂગલ ક્રોમની અંદર મેળવી શકીએ છીએ. દોસ્તો, તમને વિડીયો ગમે તો લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં આ વિડીયોને શેર કરજો, જેથી કરી એ પણ વોટ્સઅપ વેબ છે એની અંદર પ્રાઇવસી છે એ એડ કરી શકે અને સિક્યોર છે એ વર્ક કરી શકે. બરાબર. અને આ દોસ્તો, તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને સાથે સાથે બાજુમાં રહેલું બેલ આઇકોન છે એને પણ પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી હું મારી ચેનલમાં વિડીયો અપલોડ કરું એટલે તમને તરત જ નોટિફિકેશન મળી રહે અને સૌથી પહેલાં તમે મારો વિડીયો જોઈ શકશો. થેન્ક યુ.